દર્શક મિત્રો, ગુજરાતની પવિત્ર ભૂમિ પર જન્મધારણ કરી ભારતને અખંડ ભારત બનાવનાર લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ કહેતા, જે વસ્તુ નસીબમાં લખેલી છે અને જન્મની સાથે જ મળે છે, એનો ડર કે ભય શો, એ તો ખુશીનો દિવસ છે। फूल है गुलाब का जरा सुगंध तो लीजिए, फूल है गुलाब का जरा सुगंध तो लीजिए, ये महापुरुष है गुजरात का जरा सलाम तो कीजिए। ત્યારે એવા મહાપુરુષ વિશે આજે હું તમને તેમની ગૌરવ ગાથા કહીશ। મારો વિષય છે મક્કમતાની ખરી મૂર્તિ એટલે સરદાર। ભારતની આઝાદી સમયની આ વાત છે, જ્યારે કાશ્મીરના રાજા હરીસિંહ ભારત સાથે જોડાવું કે પાકિસ્તાન સાથે તે અવધમાં હતા, ત્યારે પાકિસ્તાને પર્વતીય વિસ્તારમાં રહેતા કબીલાઓના સહયોગથી કાશ્મીર પર હુમલો કર્યો। કાશ્મીરનો બારામુલ્લા સુધીનો વિસ્તાર તેમણે જીતી લીધો હતો। શ્રીનગર હવે બહુ દૂર ન હતું। મોહમ્મદ અલી જીનાના આદેશથી તે હુમલાખોરો 2 દિવસ પછી આવતો ઈદનો તહેવાર શ્રીનગરની હજરતબાલ મસ્જિદમાં બંધવી કરીને ઉજવવાના હતા। રાજા હરીસિંહ પાસે એવો બીજો કોઈ રસ્તો ન રહ્યો હતો, તેથી તેને દીવાને દિલ્હી મોકલ્યો। દિલ્હી આવેલા દીવાને મદદ માટે સૌપ્રથમ વડાપ્રધાન નહેરુને વિનંતી કરી, ત્યારે સરદારે તેનો વિરોધ કર્યો અને સ્પષ્ટપણે જણાવી દીધું કે જ્યાં સુધી રાજા હરીસિંહ જોડાણખત પર સહી નહીં કરે ત્યાં સુધી ભારત કાશ્મીરની કોઈ પણ પ્રકારની મદદ કરી શકશે નહીં। જોડાણખત દીવાનને આપીને તેના પર કાશ્મીર નરેશના હસ્તાક્ષર મેળવવા કહ્યું। દીવાન જોડાણખત લઈને કાશ્મીર આવ્યો એટલે રાજા હરીસિંહ તેના પર સહી કરી દીધી। પરિસ્થિતિથી ગભરાઈને તેઓ શ્રીનગર છોડીને જમ્મુ આવ્યા। જોડાણખત રાજા હરીસિંહની સહી થતાં હવે કાશ્મીર 562 રિયાસતોના રિયાસતી ખાતાના નિયંત્રણ હેઠળ આવી ગયું હતું અને તેના વડા સરદાર વલ્લભભાઈ પટેલ હતા। સરદાર વલ્લભભાઈ પટેલે બધી જ પરિસ્થિતિનો ઝીણવટભર્યો અભ્યાસ કર્યો અને વડાપ્રધાન નહેરુને ફોન કર્યો અને કહ્યું કે હું આવતીકાલે સવારે કાશ્મીર જવાનો છું। મને એવું લાગે છે કે ગૃહપ્રધાન તરીકે મારે પોતે જ કાશ્મીરની મુલાકાત લેવી જોઈએ। ત્યારે નહેરુએ તેનો વળતો ઉત્તર આપતા કહ્યું કે સરદાર, તમે ભારતના ગૃહપ્રધાન છો અને એવી પરિસ્થિતિમાં હું તમને ત્યાં જવાની મંજૂરી આપી શકું નહીં। ત્યારે સરદારે કહ્યું કે પંડિતજી, મેં તમારી મંજૂરી મેળવવા નહીં, માત્ર તમને જાણ કરવા જ ફોન કર્યો। ત્યારે નહેરુએ ચિંતા વ્યક્ત કરતાં કહ્યું કે ત્યાં કંઈ અજુગતું બને તો? ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે હસતા હસતા અને મક્કમતાથી કહ્યું કે તો તમે મને સંસદમાં શ્રદ્ધાંજલિ આપજો। વાલા દર્શક મિત્રો, આ પ્રસંગ પરથી આપણે બોધ લેવો જોઈએ કે જે વ્યક્તિ મોતને પોતાની હાથ લાવીને ચાલતો હોય તેનાથી દુશ્મનો તો દૂર રહીને ચાલે, પણ ખુદ યમરાજ પર થોડું અંતર રાખીને ચાલતા હોય છે।